Hello friend, welcome to Chetan EDU Center. Myself Professor Chetan B. Bamrolia, working as Assistant Professor in Dr. Subhash Technical Campus, Junagadh. Friends, today we will discuss about flag register of 8085. Mitro, ajna video ma apne 8085 ma avta darek flag register athva to flag beat ni apne baat karvana chhiye. To je mitro e mara agadna video haji sudhi joya nathi ek vakat joi lesho. આજનો વિડિયો આપણે આગળનો વિડિયો નંબર 5 એટલે કે આર્કિટેક્ચર ઓફ 8085 માઇક્રોપ્રોસેસર તેમાંથી લીધો છે કે જેમાં આપણે ઓલરેડી ફ્લેગ રજિસ્ટરની વાત કરેલી છે. તો મિત્રો, જે લોકોને હજી પણ ફ્લેગ રજિસ્ટરમાં પ્રોબ્લેમ હોય અથવા તો એમાં કન્ફ્યુઝન હોય તો આપણે એક્ઝામ્પલ સાથે આજના વિડિયોમાં આપણે વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો આપણે ફ્લેગ રજિસ્ટરની વાત કરીએ. તમે જો નવા હોય અને ચેનલ મારી સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ઝડપથી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફ્લેગ રજિસ્ટરની જો આપણે વાત કરીએ તો ધીઝ આર ધ સેટ ઓફ 5 ફ્લિપ ફ્લોપ. મતલબ કે જે ફ્લેગ રજિસ્ટર જે છે એ 8-bit રજિસ્ટર છે અને 8-bit માંથી 5-bit જે છે એ આપણા માટે ખૂબ જ કામના છે અને એ આપણે ઓલરેડી યાદ રાખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે બીટની વેલ્યુ 1 હશે તેને આપણે સેટ કહેશું અને જે બીટની વેલ્યુ 0 હશે તેને આપણે ક્લિયર અથવા તો રીસેટ બીટ તરીકે ઓળખી શકાય. તો આપણે સેટ કહીએ અથવા તો ક્લિયર કહીએ તો એનો મતલબ 1 અને 0 છે એવું આપણે કહી શકાય. કારણ કે આપણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર ભણ્યા હતા કે માત્ર ને માત્ર બાઇનરીમાં બે જ પોસિબિલિટી હોય છે, આઈધર 0 ઓર 1. તો મિત્રો, તમે દોરી શકો છો નોટબુકની અંદર તમારો જે ફ્લેગ રજિસ્ટર છે 8-bit રજિસ્ટર છે, D0 to D7 આપણે દોરવાનું છે અને D0 બીટને આપણે LSB એટલે કે લીસ્ટ સિગ્નિફિકન્ટ બીટ તરીકે ઓળખીએ છીએ અને D7ને આપણે MSB એટલે કે મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે કે સૌથી પહેલું બીટ જે છે એને 0 બીટ એટલે કે LSB અને D7 બીટને MSB તરીકે આપણે ઓળખશું. તો જે અલગ અલગ બીટ જે છે ફ્લેગ બીટ એના નામ આપણે જોઈએ તો પહેલો જે બીટ છે અથવા તો આપણે D7 બીટ છે એને સાઇન બીટ S તરીકે ઓળખીએ છીએ. 0 ફ્લેગ અથવા તો 0 બીટ એને આપણે Z ફ્લેગ તરીકે ઓળખીએ છીએ, જે D6 બીટ છે. પછી ઓક્ઝિલરી કેરી ફ્લેગ છે કે જેને આપણે D4 અથવા તો AC ફ્લેગ તરીકે ઓળખીએ છીએ, AC બીટ તરીકે પણ ઓળખી શકાય જે D4 બીટ ઉપર આવે છે. પછી આવશે પેરિટી ફ્લેગ જેને આપણે કેપિટલ P તરીકે ઓળખીએ છીએ અને એનું પોઝિશન જે છે એ D2 છે. મિત્રો, અહીંયા D1, D2, D3 અથવા તો D0 થી D7 જે બીટનું પોઝિશન જે જગ્યાએ છે ત્યાં જ આપણે મૂકવાનું થશે, એને આપણે ચેન્જ કરી શકતા નથી કારણ કે 8085 માઇક્રોપ્રોસેસરમાં એ ફિક્સ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કેરી ફ્લેગ જે છે સૌથી પહેલું બીટ D0 બીટ છે અને D1, D3 અને D5. મિત્રો, આ ખાસ યાદ રાખજો, D1, D3, D1, D3 અને D5 આ 3 બીટ એવા છે કે જે અનયુઝ્ડ બીટ છે કે જે 8085માં આપણે એનો ઉપયોગ કરતા નથી. એ ફ્યુચરમાં કોઈ નવા માઇક્રોપ્રોસેસર માટે એ જગ્યા છે એ રાખેલી છે, પણ 8085માં એનો કોઈ વેલ્યુ નથી અથવા તો એ ફ્યુચર બીટ છે એવું કહી શકાય, અનયુઝ બીટ છે એવું પણ કહી શકાય. ક્લિયર? તો આ ફ્લેગ રજિસ્ટર સિમ્પલી તમારે દોરવાનું છે, બધા બીટ યાદ રાખવાના છે. હવે આપણે એક પછી એક જોઈએ કે બીટની વેલ્યુ 1 હોય તો શું થાય અને 0 હોય તો શું થાય. તો મિત્રો, આપણને ખબર છે કે જ્યારે કોઈ એરિથમેટિક અથવા તો લોજિકલ ઓપરેશન થતા હશે એ વખતે આ દરેક બીટની વેલ્યુ કંઈક ને કંઈક ચેન્જ થતી હશે. તો આપણે જોઈએ કે D0 બીટ એટલે કે LSB બીટ જે છે એને આપણે કેરી ફ્લેગ તરીકે ઓળખીએ છીએ અને કેરી ફ્લેગ જો 1 હોય, જે કેલ્ક્યુલેશનના અંતે જો એની વેલ્યુ 1 થાય તો ઓવરફ્લો થાય છે એવું આપણે કહી શકાય અને જો 0 હોય તો નો ઓવરફ્લો. ઓવરફ્લો શું છે એ આપણે હમણાં નેક્સ્ટ સ્લાઇડમાં સમજવાના છીએ, એક્ઝામ્પલ સાથે સમજવાના છીએ, જેથી કરીને તમને ઓવરફ્લોની પણ ખ્યાલ આવી જાય. તો કેરી ફ્લેગ શું થશે? ધ કેરી ફ્લેગ સિવાય ઇઝ એન ઓવરફ્લો ઓફ 8-bit એડિશન ઇફ ઇટ એક્ટ એઝ અ બોરો ફ્લેગ ડ્યુરિંગ ધ સબટ્રેક્શન. એટલે કે એડિશન અને સબટ્રેક્શનની જ્યારે પણ આપણે વાત કરીએ છીએ ત્યારે કેરી અથવા તો બોરો એ આપણે કન્સિડર કરવાની જરૂર પડે. અને એ ક્યારે જનરેટ થાય? ઇફ અવર વેલ્યુ, અવર આન્સર ઇઝ ગ્રેટર દેન FF, એટલે કે 8-bit કરતાં વધારે જો આપણો આન્સર આવતો હશે તો ઓવરફ્લો ફ્લેગ એ સેટ થશે. જો સબટ્રેક્શન હશે તો એમાં બોરો આવશે તો એ વખતે કેરી ફ્લેગની જરૂર પડશે. મિત્રો, અહીંયા જેટલા પણ ફ્લેગ છે એનું આપણે એડિશન, સબટ્રેક્શન અથવા તો આપણે એક એક્ઝામ્પલ જ હમણાં નેક્સ્ટ સ્લાઇડમાં લઈ લેશું જેથી કરીને બધા જ બીટની વેલ્યુ કઈ રીતે ચેન્જ થાય આપણે જોઈ શકાય. પછીની જો આપણે વાત કરીએ તો એ છે કે પેરિટી ફ્લેગ.
તો મિત્રો પેરિટી બે પોત બે ટાઈપની હોઈ શકે, એકી સંખ્યા અથવા તો બેકી સંખ્યા, આપણે જે કહીએ છીએ ઇવન અથવા તો ઓડ, બરાબર. તો નંબર ઓફ વનની સંખ્યા ઇવન હોય અથવા તો વન હશે. સપોઝ કે પેરિટી વન છે, એનો મતલબ કે નંબર ઓફ સંખ્યા ઇવન, એકી બેકી સંખ્યામાં આપણા નંબર ઓફ વન. સપોઝ કોઈ આન્સર આવે છે તો આન્સરની અંદર આવતા વનની સંખ્યા જો ઇવન હોય તો વન થાય, આનો આન્સર પેરિટી ફ્લેગ વન થાય, અને જો ઝીરો હોય તો નંબર ઓફ વનની સંખ્યા એકી સંખ્યામાં છે એવું આપણે કહી શકાય. ટોટલ નંબર ઓફ વન ગણવાના છે અને એ ઓટોમેટિક માઇક્રોપ્રોસેસર છે એમાં કેલ્ક્યુલેશન થતું હોય છે. ધ પેરિટી ફ્લેગ પી ઇન્ડિકેટ ધ નંબર ઓફ વન્સ ઇન રિઝલ્ટ ઓફ એરિથમેટિક ઓર લોજિકલ ઇન્સ્ટ્રક્શન વિચ ઇઝ ઓલવેઝ સ્ટોર્ડ ઇન એક્યુમ્યુલેટર. એટલે કે આપણો આન્સર હંમેશા એક્યુમ્યુલેટરમાં જ આવ્યો હશે. જ્યારે આપણે કોઈ એરિથમેટિક અથવા લોજિકલ ઓપરેશન કરીએ છીએ તો આપણો આન્સર હંમેશા એક્યુમ્યુલેટરમાં જ હોય છે. તો એક્યુમ્યુલેટરમાં રહેલા વનની સંખ્યા ઇવન છે કે ઓડ એ પેરિટી ફ્લેગ ઉપરથી આપણે ખ્યાલ આવી શકે. પછી જો વાત કરીએ તો ઓક્ઝિલરી કેરી, ઓક્ઝિલરી કેરી એ બીજું કંઈ જ નથી, જ્યારે કોઈ ઓવરફ્લો થાય B3 B2 પર ઓવરફ્લો થાય, એટલે કે સપોઝ આ જે છે એને કહેવાય લોઅર નીબલ અને B4 લઈને D7 આ છે હાયર નીબલ, તો લોઅર નીબલ ઉપર કેરી જનરેટ થાય અને એ D4 ઉપર આવે, એટલે કે અહીંયા કે કેરી જનરેટ થાય ને એ D4 ઉપર ટ્રાન્સફર થાય ને, ત્યારે AC ફ્લેગ છે એ 1 થાય એવું આપણે કહી શકાય. તો એ સમજશું હમણાં, એક્ઝામ્પલમાં પણ એ સમજવાના છીએ. તો is equal to 1, તો BCD ઓવરફ્લો, મતલબ કે આપણે હમણાં BCD નંબરની વાત જે કરેલી હતી, એટલે BCD નંબરમાં આપણે 4 ડિજિટની વાત કરતા હોય, બાઇનરી કોડેડ ડેસિમલ, તો આ 4 ડિજિટમાં કેરી જનરેટ થાય અને આગળના 4 ડિજિટમાં જ્યારે કેરી ફોરવર્ડ થતી હોય એ વખતે ઓક્ઝિલરી કેરી ફ્લેગની જરૂર પડવાની છે, D4 બીટ છે જરૂર પડશે. તો ઓક્ઝિલરી કેરી ફ્લેગ ઇન્ડિકેટ એન ઓવરફ્લો ફ્રોમ બીટ D3 ઓફ ધ રિઝલ્ટ ઓફ BCD એડિશન કેરી ટ્રાન્સફર ફ્રોમ ધ D3 ટુ D4. એટલે કે જ્યારે BCD એડિશન આપણે કરતા હોય અને અહીંયા કેરી જનરેટ થાય D3 બીટ ઉપર અને D4 બીટ ઉપર ટ્રાન્સફર થશે, એ વખતે ઓક્ઝિલરી કેરી ફ્લેગ જનરેટ થશે. એટલે BCD એરિથમેટિકમાં એનું ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે, એ પણ એક્ઝામ્પલમાં આપણે જોઈ શકશું. પછીની જો વાત કરીએ તો ઝીરો ફ્લેગ છે, જેને આપણે કેપિટલ Z થી બતાવીએ છીએ. તો હવે મિત્રો યાદ રાખો, આપણે કોઈ એરિથમેટિક અથવા લોજિકલ ઓપરેશન કરીએ છીએ તો આપણો આન્સર ક્યાં હશે? એક્યુમ્યુલેટરમાં. તો એક્યુમ્યુલેટરમાં જો આન્સર ઝીરો આવતો હશે, આપણો આન્સર ઝીરો હશે, તો ઝીરો ફ્લેગ છે એ 1 થશે, અને જો આપણો આન્સર ઝીરો સિવાયની કોઈ પણ વેલ્યુ હશે તો આન્સર આપણો ઝીરો થશે. અહીંયા આ જે D6 બીટ ઉપર જે ઝીરો ફ્લેગ છે એ સપોઝ 1 હોઈ શકે અથવા તો 0. 1 ક્યારે? જો આપણો આન્સર ઝીરો હોય. અને 0 ક્યારે થશે? જો આપણો આન્સર ઝીરો નહીં હોય ત્યારે, મતલબ કે નોન ઝીરો આન્સર આપણો હશે એ વખતે છે એ ઝીરો ફ્લેગ છે એ સેટ થતો હશે એવું આપણે, ઝીરો થતો હશે, 1 થતો હશે એવું આપણે કહી શકાય. તો મિત્રો તમે જોઈ શકો છો, ધ ઝીરો ફ્લેગ ઝેડ ઇઝ સેટ વેન 1 વેન રિઝલ્ટ ઓફ એરિથમેટિક ઓર લોજિકલ ઓપરેશન ઇઝ 0 એન્ડ ઇટ ક્લિયર વેન આન્સર ઇઝ નોન 0. તો એ આપણે સિમ્પલી સમજી શકશું, આન્સર જોઈને જ આપણે ખબર પડશે ઝીરો ફ્લેગની વેલ્યુ શું છે એ. હવે પછી આવશે સાઇન ફ્લેગ. મિત્રો નામ જ છે સાઇન ફ્લેગ, ઇટ ઇન્ડિકેટ ધ નંબર ઇઝ પોઝિટિવ ઓર નેગેટિવ. જ્યારે આપણે કોઈ બાઇનરીની અંદર અથવા તો BCD નંબરમાં પોઝિટિવ નેગેટિવ નંબરની આપણે વાત કરતા હશું એ વખતે નંબર જોઈને, એટલે કે D7 બીટ જોઈને આપણે કહી શકશું કે આપણો જે આન્સર છે એ પોઝિટિવ છે કે નેગેટિવ. તો ધ MSB મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ ઓફ એક્યુમ્યુલેટર આફ્ટર ધ એરિથમેટિક ઓર લોજિકલ ઓપરેશન ઇઝ કોપી ઇન ટુ ધ સાઇન ફ્લેગ S ફ્લેગ, ઇટ ઇન્ડિકેટ ધ નંબર ઇઝ પોઝિટિવ ઓર નેગેટિવ. હમણાં જ મેં વાત કરી રીતે નંબર આપણો પોઝિટિવ છે કે નેગેટિવ એ ખબર પડી શકશે આન્સર ઉપરથી. જો 1 હશે તો આપણો નંબર છે એ નેગેટિવ હશે, અને જો એ 0 હશે તો આપણો નંબર છે એ પોઝિટિવ છે એવું આપણે કહી શકાય. કારણ કે અહીંયા આપણે બાઇનરીની અંદર નેગેટિવ પોઝિટિવનો એક જ માત્ર ઉપાય છે શોધવા માટેનો, કે સાઇન ફ્લેગ ઉપરથી આપણે નક્કી કરી શકાય કે આપણો નંબર નેગેટિવ છે કે પોઝિટિવ. તો મિત્રો આ છે આપણો ફ્લેગ રજિસ્ટર, તમે યાદ રાખજો. શોર્ટ ક્વેશ્ચન 3 માર્ક અથવા 4 માર્કમાં પૂછાય તો તમારે બધા જ ફ્લેગ છે એ સમજાવવાના છે. હવે આપણે એક એક્ઝામ્પલ લઈને સમજીએ કે એક્ઝેક્ટલી ફ્લેગ રજિસ્ટર શું છે. તો મિત્રો તમને આ જે ફ્લેગ રજિસ્ટર દોડતા આવડી ગયો હશે. કેટલા બીટનો રજિસ્ટર છે? 8 બીટ. આપણા માટે કામના કેટલા બીટ છે? 5 બીટ, એટલે કે 5 ફ્લિપફ્લોપ અથવા તો 5 બીટ ઇઝ ફોર ધ ફ્લેગ. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો એક્ઝામ્પલ જોતા પહેલાં આપણને બાઇનરી એડિશન આવડતું હોવું જોઈએ. તો આઈ થિંક તમે ડિજિટલ ઇલેક્ટ્રોનિકમાં બાઇનરી એરિથમેટિકની અંદર બાઇનરી એડિશન અથવા તો બાઇનરી સબસ્ટ્રેક્શન એ ભણેલા છો. અહીંયા હું થોડુંક રિવિઝન કરાવી દઉં.
बाइनरी एडिशन करवा माटे 0 प्लस 0 तमे करता होय तो आंसर आपणो 0 हशे। जो अहींया मे दोरे लखेलू छे के 0 प्लस 0 इज इक्वल टू 0, 0 1 प्लस 0 इज इक्वल टू 1, 0 प्लस 1 इज इक्वल टू 1। हवे आपणा माटे समजवानुं आ छेल्लुं छे કે 1 પ્લસ 1 તમે કરશો એટલે બાઇનરીની અંદર આન્સર આવશે 0 અને કેરી આવશે 1। સમજાય છે મિત્રો? કારણ કે આન્સર આપણો એક બીટમાં જ આવશે, 0 થઈ જશે। એટલે આમ તો જુઓ તો કેવું થશે કે 1 પ્લસ 1 એટલે 10 થાય, 10 એટલે એના પછીનો આ જે આ ડિજિટ છે એટલે કેરી 1 થશે, કેરી જનરેટ થશે અને આન્સર આપણો 0 આવશે એવું કહી શકાય। તો યાદ રાખી લેજો, હજી પણ તમને ખ્યાલ ના હોય તો 1 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 0 અને કેરી 1, તો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એડિશનની અંદર। આવી જ રીતે તમે સબટ્રેક્શનનું પણ એક ટેબલ બનાવી લેજો નોટબુકની અંદર, જેથી કરીને જ્યારે આપણે સબટ્રેક્શનની વાત આવે ત્યારે તમારે ખ્યાલ આવે। હવે આપણે શું કરીએ, બે નંબર લઈએ, અલગ અલગ બે નંબર લઈ અને એનું એક્ઝામ્પલ સોલ્વ કરીએ। તો સૌથી પહેલો આપણે એક નંબર આપણે જે લઈએ છીએ 8-bit નંબર લઈએ છીએ, 8-bit નંબરનું બીજા 8-bit નંબર સાથે આપણે એડિશન કરશું અને પછી ચેક કરશું કે બધા ફ્લેગની કન્ડિશન શું છે। તો મિત્રો આપણે પહેલું નંબર લીધેલો છે 1011 1010, આ એક નંબર આપણે ધારો કે કોઈ નંબર લીધેલો છે। હવે તમને એ ખ્યાલ હોવો જોઈએ 1011 એટલે શું થાય અને 1010 એટલે શું થાય, એ BCDને તમે કન્વર્ટ કરીને તમારા ટેબલ જે તમે નોટબુકમાં બનાવેલું છે ત્યાંથી અહીંયા નંબર લખી લેજો કે 1011 એટલે શું અને 1010 એટલે શું, એ અત્યારે સેલ્ફ સ્ટડી માટે હું તમને આપું છું, એક સિમ્પલ એક્ઝામ્પલ છે એટલા માટે આપણે અત્યારે એની જરૂર નથી, પણ તમને ખબર હોવી જોઈએ 1011 એટલે શું અને 1010 એટલે શું। ક્લિયર? પહેલો નંબર આપણે આ લીધો, બીજો નંબર આપણે લઈએ છીએ 1100 1100 1001, આ આપણો બીજો નંબર છે। ક્લિયર? આ બે નંબરનું આપણે શું કરવાનું છે, એડિશન કરવાનું છે। તો આપણે એનું એડિશન કરીએ, હવે જોઈએ એડિશન કઈ રીતે થશે। આપણે હમણાં જ જોયું તો આ બંનેનું એડિશન કરવાનું, 0 પ્લસ 1 એટલે શું થશે આપણો આન્સર, જો અહીંયા તમે જોઈ શકો છો 0 પ્લસ 1 એટલે શું થશે 1। ક્લિયર? 0 પ્લસ 1 એટલે 1, ધેન આફ્ટર 10 તમે અહીં જોવો છો 1 પ્લસ 0 એટલે શું થશે 1 પ્લસ 0 એટલે 1 થશે। ક્લિયર? પછી 0 પ્લસ 0 એટલે શું થશે 0। હવે આ સમજવાની વસ્તુ એ છે 1 પ્લસ 1 એટલે આન્સર શું આવશે આપણો છેલ્લું, આ જુઓ 1 પ્લસ 1 એટલે આન્સર 0 અને કેરી શું આવશે, કેરી 1 આવશે। ક્લિયર? સમજાણું છે આ કેરી છે એ શું કામ જનરેટ થઈ અહીંયા, કારણ કે અહીંયા 1 પ્લસ 1 હતો, તો 1 પ્લસ 1 એટલે આન્સર 0 અને કેરી 1। હવે ફરીથી 1 પ્લસ 1 આવ્યું અહીંયા, તો 1 પ્લસ 1 છે તો શું થશે આન્સર તમારો 0, આગળ કેરી આવશે પાછું શું આવ્યું 1 પ્લસ 1। ક્લિયર? તો હવે કેરી 1 આવશે, હવે અહીંયા શું ચેક કરવાનું 1 પ્લસ 0 એટલે આન્સર 1 આવશે અને 1 પ્લસ 1 એટલે શું થશે ફરીથી પાછું 0 આન્સર આવશે અને કેરી શું આવશે 1। સમજાય છે મિત્રો? આ એડિશન છે, સિમ્પલ એડિશન। હવે તમે અહીંયા જોઈ શકો છો 1 પ્લસ 1 એટલે આન્સર 0, કેરી 1, પાછું 0 પ્લસ 1 એટલે 1। તો અહીંયા 3 1 છે, તો 3 3 જ્યારે એડિશન કરશો ત્યારે આન્સર તો 1 આવશે અને એક કેરી જે છે એ કેરી ફોરવર્ડ, એટલે કે હવે આપણો જે આન્સર છે એટલે કે આ બંનેનું એડિશન જ્યારે આપણે કર્યું એ વખતે આપણો આન્સર 8-bit કરતાં વધારે છે, એટલે કે ઓવરફ્લો થયું એવું કહી શકાય। તો હવે જો અહીંયા અહીંયા શું થયું, ઓવરફ્લો ફ્રોમ D3-bit, એટલે કે આ જે D3-bit છે ત્યાંથી ઓવરફ્લો થઈ અને D4-bit ઉપર એવું એક વસ્તુ એ છે, અને અહીંયા આપણો ઓવરફ્લો જનરેટ થયો, મતલબ કે અવર આન્સર ઇઝ ગ્રેટર ધેન 8-bit, 8-bit કરતાં આપણો આન્સર વધારે છે, એટલે કે કેરી જનરેટ થઈ એવું આપણે કહી શકાય। ક્લિયર મિત્રો? કેરી બીજું કંઈ જ નથી, આપણો આન્સર 8-bit કરતાં જ્યારે વધી જશે કેરી, આગળ એક કેરી ફોરવર્ડ 1 આવશે તો એને આપણે કેરી તરીકે ઓળખીએ છીએ, અને ડાયરેક્ટલી આ જે બીટ છે એ આપણે અહીંયા બતાવીએ છીએ કેરી ફોરવર્ડ, મતલબ કે કેરી જનરેટ થઈ છે એવું આપણે કહી શકાય, અને આ જે બીટ છે એને આપણે અહીંયા બતાવીએ છીએ, બરાબર D3-bit જે છે। હવે આપણે 1x1 ચેક કરીએ કે બધા જ ફ્લેગનું સ્ટેટસ શું છે, આ આન્સર આપણો એરિથમેટિક એન્ડ લોજિકલ ઓપરેશન હોય એમાંથી એરિથમેટિક ઓપરેશન આપણે એક્યુમ્યુલેટરમાં પૂરું કર્યું, તો હવે એરિથમેટિક ઓપરેશનના અંતે દરેક ફ્લેગનું સ્ટેટસ શું છે એ ચેક કરીએ। તો સૌથી પહેલો ફ્લેગ આપણે જોઈએ ફ્લેગ ચેકિંગની અંદર, કેરી ફ્લેગ શું થશે 1, શું કામે, કારણ કે ઓવરફ્લો થાય છે, તો અહીંયા ઓવરફ્લો છે મતલબ કે કેરી ફ્લેગ 1 થશે। દેન આફ્ટર ઓક્ઝિલરી કેરી ફ્લેગનું વેલ્યુ શું થશે 1 થશે, કારણ કે અહીંયા D3 ઉપરથી કેરી જનરેટ થઈ અને D4 ઉપર આવે છે એટલા માટે આપણે ઓક્ઝિલરી કેરી ફ્લેગ પણ 1 થશે। ક્લિયર? તો ધ વેલ્યુ ઓફ કેરી ફ્લેગ ઇઝ 1, દેન ઓક્ઝિલરી કેરી ફ્લેગ ઇઝ ઓલ્સો 1, તો ઓક્ઝિલરી કેરી ફ્લેગ ઇઝ ઓવરફ્લો ફ્રોમ D3-bit, એટલે અહીંયા D3-bit ઉપરથી ઓવરફ્લો થયું છે એટલા માટે ઓક્ઝિલરી કેરી ફ્લેગ 1 થશે।
ક્લિયર. એના પછી પેરિટી ફ્લેગ કઈ રીતે, અહીંયા આપણે પેરિટી ફ્લેગની વેલ્યુ ઝીરો શું કામ થશે, તો આપણા આન્સરમાં ગણવાનું. જો અહીંયા આપણો આન્સર અહીંયા સુધીનો છે તો આન્સરમાં તમે વનની સંખ્યા ગણો. જો આ જે છે ને કેરી છે એટલે એને આપણે ગણવાનું નથી. તો આપણો 8 બીટનો જે આન્સર છે એમાં નંબર ઓફ વનની સંખ્યા કેટલી છે, તો કે 1, 2 એન્ડ 3. તો 3 ટોટલ નંબર ઓફ વન છે. તો 3 ઇઝ ઇવન ઓર ઓડ, તો એ ઓડ નંબર છે. 3 એ ઓડ નંબર હોવાથી પેરિટી ફ્લેગ કેવો થશે, 0 થશે. ક્લિયર મિત્રો? તો જો એ 4 1 હોત તોય એ 1 થઈ જત, કારણ કે ઇવન પેરિટી થત. અહીંયા અત્યારે આપણે ઓડ પેરિટી છે. ધેન આફ્ટર નેક્સ્ટ બીટ આપણે જોઈએ 0 ફ્લેગ. આપણો આન્સર 0 છે, તમે જોઈ શકો છો 1 0 0 0 0 0 1, તો આપણો આન્સર 0 નથી. 0 નથી એનો મતલબ શું થશે, 0 ફ્લેગ 0 થશે. જો આન્સર 0 હોત, આ બધી જ વેલ્યુ 0 હોત, 0 0 0 0 8 વખત 0 હોત, તો કે આ 0 ફ્લેગ શું થાત, 1 થાત. પણ અહીંયા એવું થતું નથી, એટલા માટે 0 ફ્લેગ ઇઝ 0. ક્લિયર? નેક્સ્ટ આપણે છેલ્લું બીટ જોઈએ, સાઇન બીટ. સાઇન બીટની અંદર આપણે જોઈ શકો છો કે છેલ્લું બીટ જોવાનું. આ 8 બીટનો જે નંબર હોય ને આપણો, જે સોરી 8 બીટ જે નંબર છે, 8 બીટમાં છેલ્લું બીટ જોવો, 1 છે કે 0, એ 1 છે. એ 1 છે તો આપણે આગળ જોયું તો એમ એ 1 હોય તો શું ઇન્ડિકેટ થશે, રિઝલ્ટ ઇઝ નેગેટિવ. એટલે કે આ જે નંબર છે એ નેગેટિવ નંબર છે, કારણ કે એસ ફ્લેગ છે એ 1 થશે, કારણ કે D7 બીટ જે છે એ 1 છે. તો મિત્રો આ આન્સર ઉપરથી આપણે આટલી વસ્તુ ચેક કરી શકાય. તો કોઈ પણ ઇન્સ્ટ્રક્શનના અંતે આપણે જે ફ્લેગનું સ્ટેટસ છે એ રીડ કરીએ ત્યારે આ રીતે રીડ થાય. તો દરેક ઇન્સ્ટ્રક્શનના અંતે ફ્લેગ બદલતા હોય છે, જ્યારે એડિશન કરતા હોય, સબસ્ટ્રેક્શન કરતા હોય, પછી ડેટા ટ્રાન્સફર કરતા હોય. નવા નવા જે આગળ વિડીયો તમે જોશો બધા, જ્યારે પ્રોગ્રામિંગ ચાલુ કરશો ત્યારે આ બધા જ ફ્લેગના સ્ટેટસ દરેક ઇન્સ્ટ્રક્શનના અંતે ચેન્જ થતા હોય છે. તો મિત્રો તમે આવું કોઈ પણ એક્ઝામ્પલ લઈ અને સમજી શકો છો કે દરેક ફ્લેગનું વેલ્યુ કઈ રીતે સેટ કરી શકાય, કઈ રીતે રીસેટ થાય છે, કઈ રીતે ક્લિયર થાય છે. તો એ વસ્તુ તમે ચેક કરી શકો છો તમારી રીતે પણ. તો આઈ થિંક તમને હવે ખ્યાલ આવી ગયો હશે. તમારી બુક્સની અંદર ઘણી બધી જગ્યાએ ઓનલાઈન પણ આવા એક્ઝામ્પલ તમને મળશે, તમે એનું સ્ટડી કરી શકો છો. આ વિડીયોને તમે વારંવાર જોજો, જેથી કરીને આ એક એક્ઝામ્પલથી તમને દરેક ફ્લેગની ઇમ્પોર્ટન્સ સમજાય અને એની માહિતી મળી શકે. ક્લિયર મિત્રો? તો અહીંયા સુધી આપણે ફ્લેગ રજિસ્ટર, હવે હું આશા રાખું કે તમને દરેક ફ્લેગની વેલ્યુ અને એના કઈ રીતે ચેન્જ થાય એ ખ્યાલ આવ્યો હશે. તો મિત્રો અહીંયા સુધી આપણો ફ્લેગ રજિસ્ટર હતો. આમાં હજી પણ તમને કંઈ કન્ફ્યુઝન હોય, ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને જો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો. અને હજી જો તમને કંઈ ક્વેશ્ચન હોય તો તમે મને મેઇલ કરી શકો છો, chetanb@drsubhashtech.edu.in, જેથી કરીને તમને દરેક ક્વેશ્ચનના આન્સર મળી શકે. તો મિત્રો ફરીથી પાછા આવા શોર્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ ટાઈમ પાછા મળીએ છીએ. ત્યાં સુધી સેફ રહેજો, સ્ટે હોમ. ઓકે, થેન્ક યુ.